હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 12મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. અત્યારે ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. હવે સૌથી પહેલા તો જે લોકો મારા પેડ યુઝર છે એના માટે થોડી ઘણી એનાઉન્સમેન્ટ કરી દઉં. તો જેટલી પણ ટેસ્ટો બાકી હતી એ બધી જ ટેસ્ટ છે હવે આપણી એપ્લિકેશનમાં અવેલેબલ થઈ ચૂકી છે. તો લગભગ ઓગસ્ટ મહિનાથી બધી ટેસ્ટ પેન્ડિંગ હતી. તો ઓગસ્ટથી લઈને અત્યાર સુધીની ઓગસ્ટની કુલ 4 વીકલી ટેસ્ટ અપલોડ કરેલી છે, બરાબર, અને 50-50 માર્કની છે. તો ઓગસ્ટ મહિનાની અંદર કુલ 4 ટેસ્ટ છે 50 માર્કની. પછી સપ્ટેમ્બર મહિનાની અંદર પણ કુલ 4 ટેસ્ટ છે 50 માર્કની. એવી જ રીતે ઓક્ટોબર મહિનાની અંદર પણ કુલ 4 ટેસ્ટ છે 50 માર્કની, બરાબર. અને નવેમ્બર મહિનામાં અત્યારે 2 ટેસ્ટ અવેલેબલ છે, 2 યુનિટ ટેસ્ટ છે હાલની તારીખ સુધીમાં. બીજી 2 છે આવનારા 5 દિવસની અંદર આવી જશે નવેમ્બર મહિનાની. ઓકે. અને ડિસેમ્બર મહિનાની એક વીક 1ની જે યુનિટ ટેસ્ટ છે એ પણ આપણે અપલોડ કરી દીધી છે. તો બધી જ યુનિટ ટેસ્ટ અને પીડીએફ છે અત્યારે અપલોડ થઈ ચૂકી છે. ખાલી નવેમ્બરની 2 પીડીએફ અને 2 યુનિટ ટેસ્ટ છે બાકી છે. એ આવનારા 5 દિવસની અંદર તમને મળી જશે. ઓકે. અને જે નવેમ્બરના વિડીયો બાકી છે, ઓક્ટોબર ને નવેમ્બરના, એ બધા વિડીયો છે તમે હવે એપ્લિકેશનમાંથી એક્સેસ કરી શકશો, બરાબર. યુટ્યુબમાં એ વિડીયો હું પબ્લિશ નથી કરવાનો. તો આપણો કરંટ અફેરનો કોર્સ છે, બરાબર. ડિસ્ક્રિપ્શનમાં તમને એપ્લિકેશનની લિંક મળી જશે. એ લિંક થ્રુ તમે આપણી એપ્લિકેશન છે પ્લે સ્ટોરમાંથી પણ ડાઉનલોડ કરી શકશો, બરાબર. અને કરંટ અફેરનો કોર્સ અત્યારે લઈ શકો છો તમે. જે દિવાળીવાળી સ્કીમ હતી, બરાબર, એ હજી પણ વેલિડ રાખી છે, બરાબર. તો દિવાળીમાં સ્કીમ એવી હતી, 50% ડિસ્કાઉન્ટ હતું, એટલે તમને 399 રૂપિયામાં કોર્સ પડતો હતો. 799 પ્રાઇસ છે, પણ તમને પડતો હતો કેટલામાં? તો કે 399માં. 1 વર્ષની વેલિડિટી મળે છે, બરાબર. અને જૂના કરંટ અફેર છે, જૂના 1 વર્ષના કરંટ અફેર તમે આની અંદર મેળવી શકશો. અને આવનારા 1 વર્ષ સુધીના કરંટ અફેર અને આવનારા 1 વર્ષ સુધી તમે એપ્લિકેશનમાં કરંટ અફેરની ટેસ્ટ પણ આપી શકશો, બરાબર. જૂની ટેસ્ટ પણ આપી શકશો, નવી આવનારી ટેસ્ટો છે એ પણ તમે આપી શકશો, બરાબર. તો આ બધું જ છે તમને આપણા કોર્સ અંતર્ગત એની અંદર મળશે. ઓકે. ચાલો હવે આગળ જઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં શરૂ કરીએ 12મી ડિસેમ્બરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન એવો છે કે ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી એનું પ્રથમ ઈ સ્પોર્ટ્સ સપ્તાહ 2023માં નીચેનામાંથી કયા દેશમાં યોજાશે? કયા દેશમાં યોજાશે એવો ક્વેશ્ચન છે, બરાબર. તો સૌથી પહેલું ઈ સ્પોર્ટ્સ સપ્તાહ ઉજવવામાં આવશે, જે માની લો કે આપણે કમ્પ્યુટરાઇઝ જે ગેમ હોય છે ઓનલાઈન ગેમિંગ, તો એ બધાને ઈ સ્પોર્ટ્સની અંદર કાઉન્ટ કરવામાં આવે છે, બરાબર. તો સૌથી પહેલો ઈ સ્પોર્ટ્સ સપ્તાહ ઉજવશે ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી, બરાબર. જે તો એ કયા દેશમાં ઉજવશે? એ ઉજવશે સિંગાપોરમાં. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી છે, બરાબર, એના દ્વારા સૌથી પહેલો ઈ સ્પોર્ટ્સ સપ્તાહ છે એની ઉજવણી કરવામાં આવશે, બરાબર. ક્યારે ઉજવશે? 2023માં ઉજવશે, જૂન મહિનાની અંદર. તો 22 જૂનથી લઈ, બરાબર, અને 25 જૂન સુધી કુલ 4 દિવસ માટે આ ઈ સ્પોર્ટ્સ સપ્તાહની ઉજવણી કરવામાં આવશે. અને જો તમને ખ્યાલ હોય ને તો આ ગાળામાં જે છે 23મી જૂન, બરાબર, 23મી જૂને છે, બરાબર, ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીની સ્થાપના થઈ હતી. તો એનો સ્થાપના દિવસ પણ આવે છે, બરાબર, 23 જૂન 2023માં, બરાબર. તો આની સ્થાપના થયેલી હતી ક્યારે? તો કે 1894માં. ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી છે એની સ્થાપના ક્યારે થયેલી છે? તો કે 1894ની અંદર, બરાબર. તો આનું આયોજન છે, બરાબર, એક તો સિંગાપોરનું જે ઓલિમ્પિક એસોસિએશન છે, બરાબર, રાષ્ટ્રીય ઓલિમ્પિક એસોસિએશન સિંગાપોરનું, એ કરવાનું છે. અને સિંગાપોરનું રમતગમત અને યુવા મંત્રાલય, આ બંને મળીને આનું આયોજન કરશે, બરાબર. બાકી આનું મુખ્ય મથક છે સ્વિટ્ઝરલેન્ડના લોઝેનની અંદર આવેલું છે, બરાબર. અને આના અત્યારે ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી છે, બરાબર, એના અધ્યક્ષ કોણ છે? થોમસ બાક. એટલા અગત્યના પોઈન્ટ આપણે આમાંથી યાદ રાખીએ, બરાબર.
નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ. હાલમાં જ આંતરરાષ્ટ્રીય તટસ્થતા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? તો આ દિવસની ઉજવણી છે હાલમાં જ 12 ડિસેમ્બરે કરવામાં આવેલી. તો આન્સર આવશે 12 ડિસેમ્બર. ઓપ્શન ડી આપણો આન્સર થશે. આંતરરાષ્ટ્રીય તટસ્થ દિવસ અથવા ન્યુટ્રલિટી ડે બરાબર 12 ડિસેમ્બરે ઉજવાય છે. સંયુક્ત રાષ્ટ્ર આ દિવસની ઉજવણી કરે છે. સૌથી પહેલી વખત 2017માં આ દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. બાકી 12મી ડિસેમ્બરે આંતરરાષ્ટ્રીય સાર્વભૌમ સ્વાસ્થ્ય કવરેજ દિવસ પણ ઉજવાય છે. તો એને પણ આપણે યાદ રાખીશું. નેક્સ્ટ બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે. હાલમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં વિજેતા પક્ષ છે બરાબર, જેનું નામ છે બીજેપી બરાબર, બહુ જંગી બહુમતી સાથે જીતેલું 156 સીટ મળેલી. તો બીજેપી છે એને કેટલા ટકા વોટ શેર મળ્યા બરાબર, કેટલી સીટો મળી એ બધું તો તમને ખ્યાલ જ હશે બરાબર. 156 સીટો મળી બીજેપીને. ઓકે, અને વિધાનસભાની સીટોની સંખ્યા પણ ખબર હોવી જોઈએ 182 બરાબર. તો ગુજરાત વિધાનસભામાં 182 વિધાનસભાની બેઠકો માટે ચૂંટણી થઈ હતી. 2 તબક્કામાં આયોજન થયું હતું બરાબર. 8 ડિસેમ્બરે રિઝલ્ટ હતું અને એમાં વિજેતા કોણ બન્યું તો કે બીજેપી 156 સીટ સાથે, બહુ જંગી બહુમતી સાથે. ક્વેશ્ચન મારો એવો છે કે કેટલા વોટ શેર હતા બીજેપીના, તો એને બીજેપીને 52.50% જેટલા વોટ શેર મળેલા. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં છે આ ગુજરાત વિધાનસભાની ચૂંટણીની અંદર છે કુલ 2 તબક્કામાં આયોજન થયું હતું. 8 ડિસેમ્બરે મતગણતરી હતી, રિઝલ્ટ હતું. હવે આમાં એક નવો પક્ષ આવેલો હતો, આમ આદમી પાર્ટી. અત્યારે તો નેશનલ પાર્ટી બની ગઈ છે હવે બરાબર. ગુજરાતના ઇલેક્શન બાદ છે બરાબર, રિઝલ્ટ બાદ છે એને નેશનલ પાર્ટીનો દરજ્જો મળી ગયો. ગઈકાલે આપણે ડિસ્કસ પણ કરી લીધું કે કઈ રીતે મળેલું. ઓકે, તો એને કેટલી સીટ મળી? આ નવા પક્ષને કુલ ગુજરાતમાં 5 સીટ મળેલી બરાબર. હવે એનું વોટ શેર કેટલું હતું? વોટ શેર હતું 12.92%. કેટલું? 12.92%. તો આ ખાસ ધ્યાન રાખશું બરાબર. 12.92% જેટલું વોટ શેર હતું. અને આ બધી જ માહિતી છે મેં ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા એની વેબસાઇટમાંથી લીધેલી છે. આ બધી માહિતી ઉપર છે તમે પૂરેપૂરો ટ્રસ્ટ કરી શકો છો. ઓકે, તો ભાજપનું જે છે એ કેટલું હતું? વિજેતા પક્ષ ભાજપ બનેલો, કુલ 156 સીટ મેળવેલી, 52.50% એનો વોટ શેર હતો. આમ આદમી પાર્ટીને 5 સીટ મળેલી, 12.72% એનો વોટ શેર હતો બરાબર. બાકી જે કોંગ્રેસ છે, કોંગ્રેસને કુલ કેટલી સીટ મળી? કોંગ્રેસને મળી 17 સીટ અને એનો જે વોટ શેર છે એ કેટલો છે? 27.28% જેટલો. બાકી વિધાનસભાની કુલ બેઠકોની સંખ્યા 182, એ બધાને ખબર છે. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ. હિમાચલ પ્રદેશ એના નવા મુખ્યમંત્રી તરીકે કોણે શપથ ગ્રહણ કરેલા? હિમાચલ પ્રદેશના નવા મુખ્યમંત્રી તરીકે સુખવિન્દર સિંઘ સુખુ એમણે શપથ ગ્રહણ કરેલા. ઓપ્શન સી આપણો આન્સર થશે. સુખવિન્દર સિંહ સુખુ છે બરાબર, એ હિમાચલ પ્રદેશના નવા મુખ્યમંત્રી બનશે બરાબર. તો હિમાચલ પ્રદેશમાં પણ ગુજરાતની સાથે ચૂંટણીનું આયોજન થયેલું હતું. ત્યાં કેટલી બેઠકો માટે ચૂંટણીનું આયોજન થયેલું હતું? 68 બેઠકો માટે. હવે આ 68 બેઠકોમાંથી કોને કેટલી મળી? તો કોંગ્રેસને મળી 40 બેઠક અને ભાજપને મળી 25 બેઠક. કોંગ્રેસના વોટ શેર હતા આની અંદર 43.90% અને ભાજપને મળ્યા 43% બરાબર. તો ખાસ એટલું આમાંથી યાદ રાખવાનું છે બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ. હાલમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા શહેરમાંથી વિવિધ વિકાસલક્ષી પ્રોજેક્ટ છે એનું ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું? ઘણા બધા વિકાસલક્ષી પ્રોજેક્ટ છે એને નાગપુર ખાતેથી પ્રધાનમંત્રીએ લોન્ચ કર્યા. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ નાગપુરમાંથી વિવિધ વિકાસલક્ષી પ્રોજેક્ટ છે એનું ઉદ્ઘાટન કરેલું. તો આમાં કુલ 75,000 કરોડ જેટલા વિવિધ વિકાસલક્ષી પ્રોજેક્ટ છે જે કાં તો રાષ્ટ્રને સમર્પિત કર્યા છે અથવા તો એનો શિલાન્યાસ કર્યો છે. તો કુલ ટોટલ આનું એમાઉન્ટ આવી જાય છે 75,000 કરોડ બરાબર. તો એટલા રૂપિયાનું પ્રોજેક્ટ અથવા પ્રોજેક્ટ છે રાષ્ટ્રને કાં તો સમર્પિત કર્યા છે અથવા તો નવા પ્રોજેક્ટ માટેનો શિલાન્યાસ કર્યો છે. હવે વાત કરું તો આની અંદર થોડાક અગત્યના પ્રોજેક્ટ જોઈ લઈએ. તો સૌથી પહેલા તો નાગપુરથી શિરડી વચ્ચે એક સમૃદ્ધિ મહામાર્ગ છે બરાબર, એનું ઉદ્ઘાટન કરવામાં આવેલું. આ સમૃદ્ધિ મહામાર્ગ છે એની લંબાઈ કેટલી છે? 520 કિલોમીટર. કેટલી? તો કે 520 કિલોમીટર આ સમૃદ્ધિ મહામાર્ગનું છે. બીજું નાગપુર ખાતેથી છે બરાબર, એમ્સ નાગપુરનું ઉદ્ઘાટન કરવામાં આવેલું.
એમ્સ નાગપુરનું ઉદ્ઘાટન પણ કર્યું પ્રધાનમંત્રીએ. આ ઉપરાંત નાગપુર મેટ્રો ફેઝ 1 બરાબર એની આધારશિલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ રાખેલી. બાકી નાગપુરથી બિલાસપુર વચ્ચે છે એક નવી વંદે ભારત ટ્રેન છે એનું પણ ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કરેલું. તો આટલા અગત્યના પોઈન્ટ છે જે ભારત નાગપુર વચ્ચે મહત્વના છે. ભારતની અંદર કુલ આવી 75 વંદે ભારત ટ્રેન છે શરૂ થવાની છે. તો આ બધું જ માહિતી છે આપણા માટે અગત્યની છે. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ. તો હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ગોવા ખાતેથી કુલ કેટલા નેશનલ આયુષ ઇન્સ્ટિટ્યૂટ છે એનું ઉદ્ઘાટન કરેલું? તો ગોવા ખાતેથી કરેલું છે અને કુલ 3 નેશનલ આયુષ ઇન્સ્ટિટ્યૂટ છે એનું ઉદ્ઘાટન કરેલું. તો ઓપ્શન એ અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ 9મી વર્લ્ડ આયુર્વેદ કોંગ્રેસ છે એનું આયોજન પણ ભારતના ગોવામાં થયેલું હતું. તો ત્યાં જ આ 3 નેશનલ આયુષ ઇન્સ્ટિટ્યૂટ છે એનું ઉદ્ઘાટન કરેલું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ. તો થોડીક હવે એની માહિતી આપી દઉં કે આ 3 છે ક્યાં ક્યાં સ્થળે ખુલેલા છે. તો સૌથી પહેલું છે એનું નામ છે ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ આયુર્વેદ, જે ગોવામાં ખુલેલું છે બરાબર. એના પછી બીજું છે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ યુનાની મેડિસિન, જે ગાઝિયાબાદ ઉત્તર પ્રદેશમાં ખુલેલું છે બરાબર. અને ત્રીજું છે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોમિયોપેથી, તો આ દિલ્હીમાં ખુલેલું છે. આ 3 યાદ રાખીશું બરાબર, નામ સાથે બધું યાદ રાખવાનું છે. ઓકે, તો આમાં કોનો સમાવેશ થાય કોનો નહીં, આમાં સેન્ટેન્સ વાળા ક્વેશ્ચન પણ આવી શકે છે. વાત કરી લઈએ ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં નીચેનામાંથી કઈ સંસ્થાએ વેબ પોર્ટલ ઘર ગો હોમ એન્ડ રીયુનાઇટ શરૂ કર્યું છે? તો હાલમાં જ આ નેશનલ કમિશન ફોર પ્રોટેક્શન ઓફ ચાઇલ્ડ રાઇટ એમના દ્વારા શરૂ કરવામાં આવેલું છે. નીચેનામાંથી કયા શહેરમાં ટેકનિકલ ટેક્સટાઇલ પ્રોટેક 2022 પર નેશનલ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવેલું છે? હાલમાં જ નવી દિલ્હી ખાતે છે આનું આયોજન થયેલું છે ટેકનિકલ ટેક્સટાઇલ પ્રોટેક્શન. હાલમાં જ આયુષ મંત્રાલયે નીચેનામાંથી કઈ વિદેશી યુનિવર્સિટીમાં આયુર્વેદ મેડિસિન ચેરની સ્થાપના કરવા અંગેની જાહેરાત કરેલી છે? તો વેસ્ટર્ન સિડની યુનિવર્સિટી જે ઓસ્ટ્રેલિયામાં આવેલી છે ત્યાં આ માટે સ્થાપના કરવાની જાહેરાત કરેલી છે આયુષ મંત્રાલય. આયુષ મંત્રી કોણ છે? સર્વાનંદ સોનવાલ, તો એમને પણ યાદ રાખીશું. હાલમાં જ નીચેનામાંથી કયો દેશ છે 2022-23ના નાણાકીય વર્ષના પ્રથમ અર્ધવાર્ષિક ગાળામાં ભારતને ખાતરનો સૌથી મોટો સપ્લાયર બની ગયો છે? મેં તમને અગાઉ પણ કદાચ વાત કરેલી છે કે રશિયા છે બરાબર. રશિયા એણે ભારતની અંદર ખાતરની સૌથી વધુ નિકાસ કરી છે. તો આપણે એમ પણ કહી શકીએ કે આપણે ભારતે સૌથી વધુ ખાતરની આયાત કયા દેશમાંથી કરી, એવી રીતે પણ કહી શકીએ, અથવા તો રશિયાએ સૌથી વધુ ખાતરની નિકાસ કયા દેશમાં કરી, એવી રીતે પણ ક્વેશ્ચન આવી શકે બરાબર. તો અહીંયા આપણે આયાતની સંદર્ભમાં વાત કરીએ છીએ તો રશિયામાંથી આપણે ખાતરની સૌથી વધુ આયાત કરેલી છે બરાબર. રશિયાએ સૌથી વધુ નિકાસ કયા દેશમાં કરી એવું પૂછે તો એમાં ભારત આવશે બરાબર. હેન્ડબુક ઓફ સ્ટેટિસ્ટિક ઓન ઇન્ડિયન સ્ટેટ્સ 2021-22 એની તાજેતરમાં બહાર પાડવામાં આવેલી 7મી આવૃત્તિ અનુસાર નીચેનામાંથી કયું રાજ્ય ગ્રીડ ઇન્ટરેક્ટિવ રિન્યુએબલ પાવરની સૌથી વધુ સ્થાપિત ક્ષમતા ધરાવે છે? તો ગ્રીડ ઇન્ટરેક્ટિવ રિન્યુએબલ પાવરની સૌથી વધુ ક્ષમતા છે કર્ણાટકમાં, તો આન્સર આવશે કર્ણાટક. હાલમાં જ ગ્લોબલ મિથેન એસેસમેન્ટ 2030 બેઝલાઇન રિપોર્ટ ક્લાઇમેટ એન્ડ ક્લીન એર કોએલિશન અને નીચેનામાંથી કઈ સંસ્થા એમના દ્વારા મળીને સંયુક્ત રીતે આ રિપોર્ટ લોન્ચ કરવામાં આવેલો છે? તો ક્લીન એર કોએલિશન અને યુએનઈપી બંને મળીને આ રિપોર્ટ બહાર પાડેલો છે બરાબર, જેનું નામ છે ગ્લોબલ મિથેન એસેસમેન્ટ 2030. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ. તો હાલમાં જ ભારતમાંથી નીચેનામાંથી કોને યુએનઈપી 2022 એટલે કે યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ પ્રોગ્રામ એનો ચેમ્પિયન્સ ઓફ ધ યર એવોર્ડ છે આપવામાં આવેલું છે? તો યુએનઈપી યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ પ્રોગ્રામ એનો ચેમ્પિયન્સ ઓફ ધ યર એવોર્ડ છે એ ડોક્ટર પૂર્ણિમા દેવી બર્મનને આપવામાં આવેલો છે, તો આન્સર આવશે પૂર્ણિમા દેવી બર્મન. હાલમાં જ નીચેનામાંથી કયા શહેરમાં ભારતીય વાયુસેના દ્વારા એર ફેસ્ટ 2022 નું આયોજન કરવામાં આવેલું?
એરફેસ્ટ 2022 નું આયોજન નાગપુર ખાતે કરવામાં આવેલું. આન્સર આવશે નાગપુર. હાલમાં જ આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા તાજેતરમાં જાહેર કરાયેલ રાષ્ટ્રીય આત્મહત્યા નિવારણ વ્યૂહરચના એના અનુસાર 2030 સુધીમાં આત્મહત્યા મૃત્યુ દરમાં કેટલા ટકાનો ઘટાડો કરવાનો લક્ષ્યાંક છે આપણે ધરાવીએ છીએ. તો આરોગ્ય પરિવાર કલ્યાણ મંત્રાલયે આ લક્ષ્યાંક જાહેર કરેલું છે કે 2030 સુધીમાં આત્મહત્યાની અંદર 10% ઘટાડો કરશું. હાલમાં જ 21-22 શૈક્ષણિક સત્ર માટે કુલ 39 શાળાઓ છે એને સ્વચ્છ વિદ્યાલય પુરસ્કાર એનાયત કરવામાં આવેલો છે. આ કયા મંત્રાલય દ્વારા પુરસ્કારની સ્થાપના કરવામાં આવી છે? તો આ શિક્ષા મંત્રાલયે આ પુરસ્કાર શરૂ કર્યો છે. તો આન્સર આવશે શિક્ષા મંત્રાલય. કયા રાજ્યએ ગુડ ગવર્નન્સ એવોર્ડ સ્કીમ 2022 શરૂ કરી છે? તો હરિયાણાની સરકારે શરૂ કરી છે. ઇન્ડો પેસિફિક રિજનલ ડાયલોગ 2022 એની ચોથી આવૃત્તિ કયા શહેરમાં યોજાઈ? આ નવી દિલ્હી ખાતે યોજાઈ છે અને સૌથી પહેલી 2018માં યોજાયેલી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ. હાલમાં પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય એમને નીચેનામાંથી કયા ટાપુ પર 72,000 કરોડના વિકાસ પ્રોજેક્ટ માટે પર્યાવરણીય મંજૂરી આપી છે? ગ્રેટ નિકોબાર આઇલેન્ડ છે, બરાબર, એના માટે મંજૂરી આપી છે ભારતનું વન, પર્યાવરણ, આબોહવા પરિવર્તન મંત્રાલયે. અને કુલ આ માટે કેટલા રૂપિયાની મંજૂરી મળી છે? તો કે 72,000 કરોડ રૂપિયાની મંજૂરી મળી છે. પ્રધાનમંત્રી દ્વારા હાલમાં જ કયા રાજ્યમાંથી છે ઇન્ટરનેશનલ એરપોર્ટ મોપાનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે? ઇન્ટરનેશનલ એરપોર્ટ મોપા ગોવા ખાતે ત્યાંનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. તો આન્સર આવશે ગોવા. તો 12મી ડિસેમ્બરનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ. મળીએ આવતીકાલે 13મી ડિસેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.